हेलो फ्रेंड्स, आज आप मददनीश आदिजाति विकास अधिकारी माटे मॉडल क्वेश्चन पेपर नंबर 84 सॉल्यूशन जोशो। विरुद्धार्थी शब्द आपो तिमिर ए तेज, फाइंड ट्रू वन, डी मिलियनर। फाइंड ट्रू वन, डी ओमिशन। कंप्यूटर साक्षरता दिवस क्यारे मनावाय छे? ए 2 डिसेम्बर। क्यों शब्द समुद्रनो पर्याय शब्द नथी? सी मणिधर। बाकी आ बधा सिंधु अब्धि अने रत्नाकर समुद्रना समानार्थी छे। बे संख्यानो गुणाकार 162 छे, सॉरी 192 छे, अने तेनो सरवाळो 28 छे, तो ते बे संख्यामांथी नानी संख्या कई छे? હવે સરવાળો આપેલો છે 28, તો આપણે ધારી લઈએ કે એક સંખ્યા x છે અને બીજી સંખ્યા x માઇનસ 28 માઇનસ x, કેમ કે સરવાળો 28 આપેલો છે। ગુણાકાર કેટલો આપેલો છે? તો 192 આપેલા છે, તો x 28 માઇનસ x બરાબર 192 બરાબર, તો 28 ગુણ્યા x એટલે 28 x માઇનસ x ગુણ્યા x એટલે x નો વર્ગ બરાબર 192, માટે 0 બરાબર એક્સ વર્ગ માઇનસ 28 એક્સ વત્તા 192। હવે આપણે શું કીધું કે તે સંખ્યામાંથી નાની સંખ્યા શોધવાની કીધી, તો 28ના એવા ભાગ પાડવાના કે સરવાળો 192 થાય, તો 16 × 12 કરીએ આપણે, તો એક્સ માઇનસ 16 ને એક્સ માઇનસ 12, તો 16 × 12 192 થાય બરાબર 0, તો એક્સ બરાબર આપણે 16 મળે અથવા એક્સ બરાબર 12, બે કિંમત મળી। હવે સૌથી નાની સંખ્યા કઈ હોય? તો 12 હોય, એ ઓપ્શન। ઇટ ઇઝ 14 યર્સ સિન્સ આઈ બ્લેન્ક હિમ, સી સો। ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, આ પંક્તિના રચયિતા કોણ છે? બી સંત પુનિત મહારાજ। SSGUJ પ્રોજેક્ટનું પૂરું નામ શું છે? એ સેફ એન્ડ સિક્યોર ગુજરાત પ્રોજેક્ટ। પાક તો ખેતર તો શિક્ષણ તો એ શાળા। કર્મણી વાક્ય જણાવો, હું તમને કશું ન કહું, એ મારાથી તમને કશું કહેવાય નહીં। એ બરાબર ગુણાકાર, બી બરાબર સરવાળો, સી બરાબર ભાગાકાર અને ડી બરાબર માઇનસ, તો 18, સી 13, એ 9, ડી 8, બી 6 બરાબર ક્વેશ્ચન માર્ક, તો 18, સી બરાબર ભાગાકાર આપેલા છે, 18/3 એ એટલે ગુણાકાર, 9, ડી એટલે માઇનસ 8, બી એટલે સરવાળો, 6 ની કિંમત શોધવાની છે, તો અહીંયા શું થાય? 18/3 એટલે 6, 6 × 9, અહીંયા માઇનસ 6 વત્તા માઇનસ 8 વત્તા 6 એટલે માઇનસ 2 મળશે આપણે, તો 6 × 9 54 થશે, 54 − 2 કેટલા મળે આપણે? 52 મળે, એ ઓપ્શન। ઇટ ઇઝ નો યુઝ બ્લેન્ક ટુ કમ નાવ, સી ઇઝ વેરી બિઝી, સી આસ્કિંગ હર। 100 સફરજનની મૂળ કિંમત રૂપિયા 400 છે, જો એક નંગના રૂપિયા 5 માં વેચે તો કેટલા ટકા નફો થાય? 100 સફરજન આપેલા છે, મૂળ કિંમત કેટલી આપેલી છે? 400 રૂપિયા બરાબર, તો વેકી માટે શું કરવું પડે? તો વેચાણ કિંમત બરાબર 100 સફરજન છે ને એક નંગના કેટલા છે? 5 રૂપિયા, તો 100 × 5, તો વેચાણ કિંમત આપણે કેટલી મળે? 500 રૂપિયા મળે, તો નફો કેટલા ટકા થાય? તો નફો કેટલા રૂપિયા થશે? 100 રૂપિયા થાય, કેમ કે વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત બરાબર નફો, તો 100 રૂપિયા નફો મૂળ કિંમતે હોય, તો 100/ મૂળ કિંમત કેટલી છે? 400 × 100, તો 0 0 અને 25 × 100, તો કેટલા ટકા થાય? 25%, સી ઓપ્શન।
કહેવત અર્થ આપો સાપને ઘેર પરોણો સાપ, બી દુર્જનની સાથે દુર્જનનો મેળાપ થવો. હાલમાં સીતા અને ગીતાની ઉંમરનો ગુણોત્તર 5:4 છે, તો આપણે ધારી લઈએ કે સીતા અને ગીતા ની હાલની ઉંમર કેટલી છે? 5x વર્ષ અને 4x વર્ષ છે. 3 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર કેટલો થાય છે? 11:9. 3 હાલની ઉંમર 5x અને 4x છે. સીતા માટે 5x અને ગીતા માટે 4x છે, તો 3 વર્ષ પછી કેટલી થાય? 5x વત્તા 3 સીતાની ઉંમર, અને ગીતાની ઉંમર 4x વત્તા 3, કેમ કે ઉમેરવા પડે 3 વર્ષ પછી કીધું એટલે. ગુણોત્તર કેટલો થાય છે? 11:9, એટલે કે 5x વત્તા 3 ના છેદમાં 4x વત્તા 3 બરાબર 11:9. હવે 9 થી ગુણાકાર કરીએ આપણે અહીંયા, તો 9×45 x વત્તા 9×3 27 બરાબર 11 થી ગુણીએ 4x વત્તા 3, તો 11×44 x વત્તા 11×3 33, તો 45x માંથી 44x બાદ કરીએ તો x ની કિંમત આપણે મળશે x બરાબર 33 માંથી 27 બાદ કરીએ તો 6 મળશે. તો ગીતાની હાલની ઉંમર કેટલી? તો ગીતા બરાબર આપણે 4x ધારેલા હતા, તો 4×6 24 વર્ષ થાય, એ ઓપ્શન. વન વર્ડ સબસ્ટિટ્યુશન. અ પર્સન હુ હેઝ નો મની ટુ પે ઓફ હિઝ ડેબ્ટ્સ. ડી ઇન્સોલવન્ટ. રાજન અને શ્યામ અનુક્રમે 1,20,000 અને 1,50,000 રોકાણ કરી ધંધો શરૂ કર્યો. વર્ષના અંતે તેમને 45,000 નફો થયો, તો શ્યામના ભાગે કેટલો નફો આવશે? રાજન અને શ્યામ બરાબર, તો બંનેનો ગુણોત્તર શોધી લઈએ. તો રાજન કેટલા ઇન્વેસ્ટ કરેલા છે? 1,20,000. અને શ્યામે કેટલા કરેલા છે? 1,50,000. આ બધા 0 કેન્સલ. અહીંયા 4×3 12 અને 5×3 15, તો ગુણોત્તર કેટલો મળશે આપણે? 4:5. તો શ્યામના ભાગે કેટલા રૂપિયા આવે બરાબર, કેટલો નફો મળે તે શોધવાનો. તો શ્યામ એટલે કેટલા છે? 5 છે બરાબર, તો 5×7 ટોટલ 5×4 9 ગુણ્યા નફો કેટલો છે? ટોટલ 45,000. 9×5 45, 5×5 એટલે કે 25,000. તો કેટલો નફો થાય શ્યામના ભાગે? 25,000, એ ઓપ્શન. આણે મને માર્યો વાક્યમાં આણે કયા પ્રકારનું સર્વનામ છે? ડી દર્શક સર્વનામ. સમાસ ઓળખાવો. સિંહાસન એ મધ્યમ પદલોપી. ઇસરોનું પૂરું નામ જણાવો. સી ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. -7,328.96 5,169.38. તો આ બંનેનો સરવાળો કરીએ આપણે. 7,328.96 અને 5,169.38, તો 6×8 14 થશે, 10×11 12 13 એટલે કે 0.34 આવે, એવો એક જ ઓપ્શન છે, એ ઓપ્શન. ગુજરાતમાં કયા મુખ્યમંત્રીના મંત્રીશ્રીના કાર્યકાળ દરમિયાન સૌપ્રથમ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયેલ? બી નરેન્દ્ર મોદી. વિશ્વ શાંતિના કવિ ગાંધીવાદના સમર્થ ઉદ્ગાતા તરીકે કયા ગુજરાતી સાહિત્યકારને ઓળખવામાં આવે છે? ડી ઉમાશંકર જોશી. ગીજુભાઈ બધેકા કયા ક્ષેત્ર જાણીતા છે? ડી બાળ સાહિત્ય. પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, વાક્યનો પ્રકાર જણાવો. એ સાદું વાક્ય. કાળો ઝંડો એ શાનું પ્રતીક છે? ડી વિરોધ. કોઠારી શિક્ષણ પંચ કઈ સાલમાં નિમાયું હતું? એ ઈસવીસન 1964.
द गवर्नमेंट एग्रीड टू पे कॉम्पेसेशन ब्लैंक डैमेज क्रॉप्स लैंड एंड कैटल ए फोर परब कई साहित्य संस्था द्वारा प्रकाशित थाय छे ए गुजरात साहित्य परिषद सोनम एक परीक्षा में ऊपर थी सातमा क्रमांके अने नीचे थी सोलमा क्रमांके पास थई चार विद्यार्थी परीक्षा ना आपी हती अने 17 विद्यार्थी परीक्षा में नापास थया हता तो वर्ग में कुल केटला विद्यार्थी हशे हवे पेला पास थयेला विद्यार्थी केटला छे ते शोधी लईए तो पास थयेला विद्यार्थी केटला थशे तो सोनम ऊपर थी सातमा क्रमांक आव्यो अने नीचे थी सोलमो तो 16 + 7 - 1 तो 16 + 7 - 1 केटला थशे 22 थशे। हवे परीक्षा ना आपेली होय एवा विद्यार्थी केटला छे 4 छे अने नापास थनार 17 तो टोटल केटला थशे टोटल बराबर 7 × 4 = 11 = 12 3 × 4 = 43 થશે તો કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે 43 સી ઓપ્શન। ઠોઠ નિશાળીઓ કયા સાહિત્યકારનું તખલુસ છે બી બકુલ ત્રિપાઠી ટેપથી મિનિમમ કેટલી સ્પેસ મૂકી શકાય છે સી 5 શહેરમાં નોકરી મેળવવા છોકરાએ ઘણા ઉદ્માં કર્યા વાક્યનો પ્રકાર જણાવો એ વિધિ વાક્ય। સમાસ ઓળખાવો નખશિખ બી બહુરીહી પ્લાસ્ટર ઓફ પેરિસનું રાસાયણિક નામ જણાવો એ કેલ્શિયમ સલ્ફેટ હેમી હાઇડ્રેટ। ગાંધીજી દ્વારા સૌપ્રથમ આશ્રમ ક્યાં સ્થાપવામાં આવ્યો હતો એ કોચરબ। રૂપિયા 9000નું વાર્ષિક 12% લેખે 8 મહિનાનું સાદું વ્યાજ શોધો તો આઈ બરાબર પીઆરએન છેદમાં 100 પી કેટલા આપેલા છે 9000 આપેલા છે સોરી 90000 બરાબર 12% લેખે 8 મહિનાનું ગુણ્યા 8 ના છેદમાં 100 મહિના આપેલા છે તો ભાગ્યા 12 કરવા પડે એટલે કે 8 / 12 કરવા પડે 12 કેન્સલ 00 કેન્સલ તો 7200 રૂપિયા થાય એ ઓપ્શન। સબરી કન્યાશ્રમની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી ડી ઠક્કર બાપા। કોટભરી અંગના તારાને અંગમૃહી રંગસા અંગ અનંગના પંક્તિનો અલંકાર ઓળખાવો ડી શબ્દાનુપ્રાસ। નીચેનામાંથી કઈ કૃતિ બાલશંકર કંથારે સાથે સંકળાયેલ છે એ જીગરનો યાર। ગુજરાતી ભાષાની પ્રથમ કવિયત્રી તરીકે કોણ ઓળખાય છે ડી મીરાબાઈ। ભારતીય બંધારણમાં પંચાયત રાજ સંબંધિત સુધારો કયો છે ડી 73મો। ધ વ્હાઇટ ટાઈગર પુસ્તકના લેખક કોણ છે ડી અરવિંદ અડીગા। 150 ના 30% બરાબર ક્વેશ્ચનમાર્ક ગુણ્યા 5 તો 150 એના 30% એટલે 30 ના છેદમાં 100 બરાબર 1 × 5 00 કેન્સલ 5 × 15 તો એક્સ બરાબર આપણે કેટલા મળશે 3 × 3 = 9 એ ઓપ્શન। ધૂમકેતુ કયા સાહિત્યકારનું તખલુસ છે સી ગૌરીશંકર જોશી। જો 1 મહિનાના ત્રીજા રવિવારે 19 તારીખ હોય એટલે કે ત્રીજા રવિવારે કેટલી છે તારીખ 19 આ ત્રીજો રવિવાર 19 તારીખ તો સેકન્ડ એટલે કે બીજા રવિવારે કેટલી તારીખ હશે 19 - 7 એટલે કે 12 તારીખ હોય અને પહેલા રવિવારે કઈ તારીખ હોય તો 12 - 7 એટલે કે 5 તારીખ હોય બરાબર તો તે મહિનાના પહેલા મંગળવારે કઈ તારીખ હશે તો 5 પછી 6 તારીખે સોમવાર અને 7 તારીખે કઈ કયો વાર હોય મંગળવાર એટલે કે તે મહિનાના પહેલા મંગળવાર કઈ તારીખ હોય 7 તારીખ હોય બી ઓપ્શન। મહેનત સંજ્ઞાનો પ્રકાર દર્શાવો
एक भाववाचक। चंद्राहा साख्यान क्या साहित्यकारनी कृति छे? बी प्रेमानंद। विल यू ब्लैंक माय डॉग व्हाइल आई एम नो ऑन टूर? डी लुक आफ्टर। આકાશમાં ઉડતું કિલોલ કરતું પક્ષી એકાએક આજ્ઞાધારી વિમાન બની ગયું, આ પંક્તિના રચયિતા કોણ છે? એ રમણલાલ દેસાઈ। એક કિલોબાઇટ બરાબર ખાલી જગ્યા બાઇટ એ 1024। 77ના છેદમાં ક્વેશ્ચન માર્ક બરાબર 11ના છેદમાં 4 તો 77 ભાગ્યા x = 11 / 4 એક્સની કિંમત શોધવાની છે તો 11 × 77 તો એક્સ બરાબર કેટલા મળશે? 7 × 4 = 28 એ ઓપ્શન। ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? ડી જવાહરલાલ નહેરુ। ટુ સેન્ડ એન અનવોન્ટેડ પર્સન આઉટ ઓફ કન્ટ્રી એ ડિપોર્ટ। રૂપિયા 8000નું વાર્ષિક 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો તો ચક્રવૃદ્ધિ વ્યાજ પહેલાં એમાઉન્ટ શોધી લઈએ તો એમાઉન્ટ બરાબર પી પી કેટલા આપેલા છે? 8000 1 + r કેટલા આપેલા છે? 5% 5/100 n એટલે કે નંબર ઓફ યર 2 વર્ષ તો 8000 × 105/100 × 105/100 તો 0 0 કેન્સલ, અહીંયા 4 તો અહીંયા 5 21 5 તો 21 × 4 = 84 તો 105 × 84 105 × 84 આપણે કરીએ તો 0 40 8 20 4 0 2 8 8 એટલે કે 8820 તો 8820 આપણે મળ્યા એમાઉન્ટ, એમાંથી પ્રિન્સિપલ એટલે કે મુદ્દલ બાદ કરીએ 8000 તો કેટલા મળશે આપણે? 820 એટલે કે 820 રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજ હોય એ ઓપ્શન। શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, પોતાની જાત સાથે છેતરપિંડી કરવી એ આત્મવંચના। કલિકાલ સર્વજ્ઞ તરીકે ઓળખાતા હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? સી ધંધુકા। જયેશ 30 કિમી પ્રતિ કલાકની ઝડપે દોડે છે તો તે 300 કિમી કાપતા કેટલો સમય લાગશે? અહીંયા કિમી પ્રતિ કલાક આપેલા છે, અહીંયા મીટર આપેલા છે અંતર, અને ઓપ્શનમાં સમય કેટલો સેકન્ડમાં આપેલો છે એટલે કે તમારે કિમી પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા પડે તો 30 આપેલા છે તો 5/18 ગુણો તમે તો મીટર પ્રતિ સેકન્ડમાં સ્પીડ મળે બરાબર। સ્પીડ બરાબર અંતર, અંતર કેટલું આપેલું છે? 300 / સમય ટી તો 0 0 અહીંયા 10 વધશે 5 × 2 = 10 તો ટી બરાબર કેટલા મળશે? 18 × 2 = 36 સેકન્ડ એ ઓપ્શન। ક્યાં ગુજરાતી સાહિત્યકારે બ્રહ્મલીલા અને સંતપ્રિયા હિન્દી કૃતિઓનું સર્જન કરેલ છે? સી અખો। પ્રથમ 30 પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ શોધો તો પહેલા આપણે સરવાળો શોધી લઈએ તો એના માટે સૂત્ર છે n + n + 1/2 બરાબર તો 30 સુધીનો સરવાળો શોધીએ તો 30 × 30 + 1 એટલે 31 / 2 એટલે કે 15 × 31 એટલે કે આપણે 15 × 31 સરવાળો મળ્યો। હવે કેટલી સંખ્યા છે? 30 છે તો સરાસરી શોધવી હોય તો પ્રાપ્તાંકોનો સરવાળો ના છેદમાં પ્રાપ્તાંકોની સંખ્યા તો સંખ્યા કેટલી આપેલી છે? 30 આપેલી છે તો 15 × 2 = 30 2 તો અહીંયા કેટલા થશે? 15.5 બી ઓપ્શન। ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? સી અમદાવાદ। જો ધવલના પપ્પા મારા પપ્પાના દીકરા હોય તો મારી સાથે ધવલનું શું સગપણ હોય? એટલે કે ધવલના પપ્પા મારા પપ્પાના દીકરા એટલે કે શું કાકા ભત્રીજાનો સંબંધ હોય એ ઓપ્શન। ગીવ સિનોનિમ્સ ટર્મિનેટ એ એન્ડ। ગુજરા જે શિરે તારે જગતનો નાથ તે સેજે કાવ્ય પંક્તિના રચયિતા કોણ છે? ડી બાલાશંકર કંથારિયા। ગીવ સિનોનિમ્સ રિવાઇઝ
बी अल्टर। महागुजरात जनता परिषद ने छेल्ली बैठक क्या योजाई थी? डी विसनगर। संगीतकार अंगेनु खोटू जोड़कू शोधो। तो सुखविंदर सिंह नामदारे तबला ते साचू छे। पंडित शिवकुमार शर्मा संतूर साचू छे। पन्नालाल घोष सितार ते खोटू आपेलू छे, एटले के आपणो साचो आंसर आवशे सी। सेंट्रल सोल्ट एंड मरीन केमिकल रिसर्च इंस्टिट्यूट क्या आवेली छे? सी भावनगर। सेड व्हाट अ ब्यूटिफुल सीन चेंज इन टू इनडायरेक्ट स्पीच। ही एक्सप्लेन दैट इट वॉज अ वेरी ब्यूटिफुल सीन। भद्रम भद्र तेमज राइनो पर्वत क्या साहित्यकार की प्रसिद्ध कृतिओ है? रमणभाई नीलकंठ। 15 + 15 ना 50% में 0.5 बात करता मलती संख्या शोधो। 15 + 15 ना केटला टका कीधा? 50%, एटले 15 ना छेदमां 100 50 -0.5 तो 50 × 2 15 / 2 केटला थशे? 7.5, एटले के 15 + 7.5 -0.5 7.5 - 0.5 એટલે 7 મળે આપણે, તો 15 + 7 કેટલા મળે? 22। એ ઓપ્શન નીચેનામાંથી ખોટું જોડકું શોધો। તો ગુજરાતની અસ્મિતાના આદ્ય પ્રવર્તક રણજીત રામ મહેતા સાચું આપેલું છે। વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા છોટુભાઈ પુરાણી તે પણ સાચું છે। પ્રથમ વસ્તી ગણતરી 1910 તે ખોટું આપેલું છે, આપણો સાચો આન્સર આવશે સી ઓપ્શન। 99,999 + 99,999 = 99,999 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99 = 99
પછી 9999 તો 36 ને 3 39 3 9 27 ને 3 30 0 3 9 2 18 19 20 21 2 11 એટલે કે 1,11,96 સી ઓપ્શન. પુષ્પના સમાન નથી શબ્દો જણાવો. બી કુસુમ 2 7 14 23 34 તો 2 માં 5 વધેરા તો 7 થયા 7 માં પછી 7 વધેરા 24 તો 9 વધેરા 34 તો 11 વધેરા તો હવે 13 વધારવા પડે તો 34 વત્તા 13 7 ને 4 47 બી ઓપ્શન. આપેલ શબ્દમાંથી કયો શબ્દ બનશે સ્ટ્રેટ? તો પેલું આપ્યું એટ AEIGHT તો ઈ તો આપેલો જ નથી એટલે એ ઓપ્શન નહીં આવે. હાઈટ HE આપેલો છે, ઈ નથી આપેલો એટલે બી પણ નહીં આવે. રાઈટ તો RIGHT તો તે આવશે એટલે કે સી ઓપ્શન. ધીસ બિલ્ડિંગ કોમ્પ્રાઇઝ, અહીંયા આર ખોટો આપેલો છે બરાબર, કોમ્પ્રાઇઝ બ્લેન્ક 16 રૂમ્સ એટલે કે સમાવેશ, કોમ્પ્રાઇઝ એટલે સમાવેશ થાય છે. એ ઓફ. હેમ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. એ સોનું. પૂચર મોરીનું યુદ્ધ ક્યારે થયું હતું? સી July 1991 36 અને 84 નો ગુસ્સા કેટલો થાય? 36 અને 84 તો આ બંને 4 થી નિશેષ ભાગી શકાય, તો આપણે જે ગુસ્સા મળશે તે પણ 4 થી નિશેષ ભાગી શકાશે, તો એવો એક જ ઓપ્શન છે એ ઓપ્શન 12, બાકી બધા 4 થી નિશેષ ભાગી શકાતા નથી. 11 ભાગ્યા વર્ગમૂળમાં 196 ગુણ્યા 14 ના છેદમાં વર્ગમૂળમાં 25 ગુણ્યા વર્ગમૂળમાં 625 ના છેદમાં 11 તો 11 196 એટલે 14 નો વર્ગમૂળ 14 ગુણ્યા 14 25 એટલે 5 ગુણ્યા 625 નો વર્ગમૂળ એટલે 25 ના છેદમાં 11 14 14 કેન્સલ 11 11 કેન્સલ 5 55 25 એ ઓપ્શન. ચેન્જ ધી વોઇસ. હુ ટીચિસ યુ ઇંગ્લિશ?
ए बाई वूम आर यू टॉट इंग्लिश। इंदिरा मेळवा गई थी मोरिस सैयर क्या साहित्यकार की पंक्ति है? सी राजेंद्र शाह। वायु तत्व में सौथी भारे वायु क्यों है? ए रेडोन। 100 मीटर कापड़ में 10 मीटर कापड़ो टुकड़ो कापता 10 सेकंड लगे तो बधाज टुकड़ा 10 मीटर कापवाना हो तो केटला समय लगे? 100 मीटर कापड़ है बराबर, तो 10 10 के 9 टुकड़ा करवा पड़े, 10 10 9 टुकड़ा करवा पड़े तो 10 मीटर में 10 सेकंड लगे तो 9 टुकड़ा करवा में केटली सेकंड लगे? 90 सेकंड लगे। ए ऑप्शन। लाग्यो कसुंबीनो रंग राज मने लाग्यो कसुंबीनो रंग आ पंक्ति ने रचयिता कोण छे? सी चवचंद मेघाणी। काजीरंगा नेशनल पार्क क्या राज्य में आवेलो छे? ए आसाम। ओरीना रोग दरमियान दर्दी ने सेना डोज आपवामां आवे छे? ए विटामिन ए। नीचेना पैकी क्यो पुरस्कार कृषि क्षेत्र साथे संकळायेल छे? ए बोरलॉक पुरस्कार। अड़सियामां श्वसन सेना द्वारा थाय छे? डी चामडी द्वारा। विषुववृत्त पर बे अक्षांशवृत्त वच्चे केटलो अंतर होय छे? ए 111 किलोमीटर। ए ने बी साथे मळीने एक कार्य 6 दिवस में पूरु करी शके छे तो तेज कार्य ए मात्र 10 दिवस में पूरु करी शकतो होय तो बी ने ते कार्य करवा केटला दिवस लागे? ए अने बी साथे मळीने एक काम 6 दिवस में करे छे ज्यारे ए एकलो 10 दिवस में काम पूरु करी शके तो बन्ने नो लसा ए आपणो टोटल काम मळी जाय तो बन्ने नो लसा केटलो मळशे? 30 मळशे आपणे बराबर। तो ए अने बी साथे मळीने एक दिवस में केटलो काम करशे? तो 30 भाग्या 6 5 काम करशे अने ए एकलो एक दिवस में केटला काम करी शके? 3 काम करी शके बराबर। એટલે કે એ અને બી 5 કામ કરી શકે, એ એકલો 3 કામ કરી શકે તો બી એકલો કેટલા કામ કરી શકે? એક દિવસમાં 2 કામ કરી શકે તો ટોટલ કામ 30 કરવાના છે તો બીને કામ કરવા કેટલા દિવસ લાગે? તો 30 ભાગ્યા 2 15 દિવસ લાગે। એ ઓપ્શન। અંધારી ગલીમાં સફેદ ટપકા ક્યાં મહિલા સાહિત્યકારની કૃતિ છે? ડી હેમાંશ સેલર। જો મિસ્ટેક ને 9876543 લખાય તો આશિષ્ટને કઈ રીતે લખાય? અહીં આશિષ્ટ આપેલું છે તો એ એ માટે શું આપેલું છે? 5 આપેલા છે 5। એસ તો એસ માટે શું આપેલું છે? 7 આપેલા છે। ફરી વખત એસ એટલે કે 577 એવો એક જ ઓપ્શન છે, એ ઓપ્શન।